હેલો બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે એક સરસ મજાની વાર્તા કરવાના છીએ, બરાબર? કઈ વાર્તા કરવાની છે? કચેરી મેં જાઉંગા. એક નાનકડો ઉંદર છે ને, એ પોલીસ સ્ટેશન જાય છે, કચેરીમાં. કચેરી કે પોલીસ સ્ટેશન, તો એની આપણે વાર્તા કરીએ છીએ. એક સરસ મજાનું મોટું ગામ હતું. એ ગામની અંદર ઘણા બધા લોકો રહેતા હતા. અને પહેલાના જમાનામાં કેવું હતું? રાજા હતા. શું હતા? રાજા. રાજા રાજ કરતા હતા. અત્યારે જે રીતે આપણા દેશનું રાજ્ય ચલાવે છે મુખ્યમંત્રી, એવી જ રીતે પહેલાના જમાનામાં રાજાઓ રાજ કરતા હતા. તો એ દેશમાં પણ એક રાજા રાજ્ય કરતો હતો. અને ત્યાં એક નાનકડો ઉંદર રહેતો હતો. કોણ રહેતું હતું? નાનકડો ઉંદર. હવે એ ઉંદર છે ને, એક દિવસ ફરવા નીકળે છે. ક્યાં જાય છે? ફરવા. ગામમાં એની ઈચ્છા થઈ કે લાવો ને આજે આંટો મારી આવું, એટલે એ તો નીકળ્યો ફરવા માટે. ચાલતો ચાલતો જતો હતો ને, તો એને રસ્તામાં એક કાપડનો ટુકડો મળ્યો. સરસ મજાનું લાલ કલરનું કાપડ હતું અને એ ટુકડો એને મળ્યો. હવે જે ટુકડો એને મળ્યો, એને વિચારવા લાગ્યો કે હવે આ ટુકડાનો હું કરું છું. તો એને વિચાર આવ્યો, લાવ ને એની સરસ મજાની ટોપી બનાવડાવી દઉં. તો એટલે હવે ટોપી બનાવડાવી હોય, આપણે કપડાં સીવડાવવા હોય તો કોની પાસે જઈએ? દરજી પાસે જવું પડે, બરાબર ને? તો એ ઉંદરભાઈને પણ પેલા કાપડના ટુકડામાંથી સરસ મજાની ટોપી બનાવી હતી. એટલે એ પણ ચાલતો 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 ક્યાં ગયો? દરજી પાસે ગયો. હવે એક સરસ મજાનું દુકાન જેવું હતું. એ દુકાનમાં બેઠો બેઠો એક દરજી મશીન પર કપડાં સીવતો હતો. અને ત્યાં એ કપડાં સીવતો હતો એટલે ઉંદર તો એ દરજીના પગ પાસે જઈને બૂમ પાડી, એ દરજી ભાઈ, એ દરજી ભાઈ. એટલે દરજી તો વિચારવા લાગ્યો, આમ જોવા લાગ્યો, તેમ જોવા લાગ્યો, મને કોણ બૂમ પાડે છે? અહીં તો કોઈ દેખાતો પણ નથી, તો આ કોણ છે? પછી એનું ધ્યાન એકદમ નીચે ગયું તો ત્યાં તો એક નાનકડો ઉંદર હતો. તો કે બોલો ઉંદરભાઈ, શું કામ છે તમારે? એટલે ઉંદર કે છે, હે દરજીભાઈ, મને આ સરસ મજાનો એક ટુકડો મળ્યો છે ને, એમાંથી મને મસ્ત એક ટોપી સીવી આપો ને. તો દરજી શું કહે છે? ગુસ્સે થઈ જાય છે, જા જા, હું કંઈ તારા જેવો નવરો છું? મારી પાસે ટાઈમ નથી, મારે બધું બહુ કામ છે, મારી પાસે બહુ કપડાં સીવવાનું કામ છે, હું તને ટોપી સીવી આપું નહીં. એટલે ઉંદરભાઈ તો ગુસ્સે થઈ ગયા અને ગુસ્સે તેને કહેવા લાગ્યા, કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર દેઉંગા, ઓર તમાશા દેખુંગા. હવે એટલો નાનકડો ઉંદર અને આટલા મોટા દરજી કાકાને એણે ધમકી આપી દીધી કે હું તો પોલીસ સ્ટેશનમાં જઈશ, પોલીસને બોલાવી લાવીશ, સિપાહીને બોલાવી લાવીશ, તને ચાકુ પરાવડાવીશ અને હું પછી એ તમાશો જોઈશ. એટલે પેલા દરજીભાઈ તો બીજી ગયા, ઓ બાપરી બાપ, આ ખરેખર ઉંદર જો પોલીસ સ્ટેશને જશે, કચેરીમાં જશે અને સિપાહીને બોલાવી લાવશે, તો લાવને એને ટોપી સીવી દેવા દેને. એટલે સરસ મજાનો પેલો ટુકડો ઉંદર પાસેથી લીધો અને એની ટોપી સીવી દીધી અને ઉંદરભાઈને આપી અને કીધું, લો ને ઉંદરભાઈ, તમારે પોલીસ સ્ટેશનમાં ક્યાં જવાની જરૂર હતી, આ સરસ મજાની ટોપી મેં બનાવી દીધી તમને, હવે પહેરો અને મજા કરો. હવે ઉંદરભાઈએ તો ટોપી માથા ઉપર મૂકી દીધી અને પછી ચાલવા લાગ્યા. હવે ચાલતા ચાલતા જતા હતા ને, ત્યાં એમને વિચાર આવ્યો કે આ ટોપી સાફ સાદી સાદી લાગે છે, બરાબર ને? તમે કપડાં પહેરો તો એકદમ સાદા સાદા પહેરો તો ગમે ન ગમે, એમાં કંઈક સરસ મજાના નાના નાના સ્ટીકર્સ મારેલા હોય, કંઈક સરસ મજાનું લખેલું હોય, સરસ ડ્રોઈંગ કરેલું હોય, એવા કપડાં હોય તો આપણને પહેરવાના ગમે. તો એવું જ ઉંદરભાઈને પણ થયું કે આ ટોપી સાવ સાદી સાદી લાગે છે, એના ઉપર સરસ મજાના બુટ્ટા લગાવેલા હોય, જરી લગાવેલી હોય તો કેવો સરસ દેખાય. એટલે એ તો ચાલતા ચાલતા જતા હતા ને, ત્યાં રસ્તામાં એક દુકાન આવી
ત્યાં એક કાકા જરીકામ કરતા હતા એ બધા કપડાની અંદર સાડીઓની અંદર બધાની અંદર સરસ મજાનો જરીકામ કરતા હતા આભલા ચોંટાડતા હતા સ્ટીકર્સ લગાવતા હતા એવું બધું કામ કરતા હતા એટલે એમણે જઈને પેલા કાકાને કીધું ઓ કાકા મને આ ટોપીમાં સરસ મજાના આભલા લગાડી આપો ને મારી ટોપી સાવ સાદી સાદી લાગે છે મને નથી ગમતી તો પેલા કાકાએ શું કીધું અરે જા જા ઉંદરડા હું કઈ નવરો છું મારી પાસે ટાઈમ નથી મારે તો બધું બહુ કામ છે એટલે ઉંદર ભાઈએ તો પેલા જેવા દરજી કાકાને ધમકાવ્યા હતા ને એવા જ સેમ આ કાકાને પણ ધમકાવવાનું શરૂ કરી દીધું કચ્છી દીપે જાઉંગા સિપાઈ કો બુલાઉંગા બડે માર દેઉંગા ઓર તમાશા દેખુંગા એટલે પેલા કાકા તો ગભરાઈ ગયા અરે ભાઈ ના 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 તું સિપાહીને ન બોલાવીશ મારે માર નથી ખાવો લાવને તારી ટોપીમાં હું બેચાર આભલા લગાવી દઉં છું એમ કરી અને ઉંદરભાઈની ટોપીમાં સરસ મજાને એમણે તો આભલા લગાડી દીધા અને ઉંદરભાઈ માથા ઉપર ટોપી મૂકી અને ચાલતા થયા હવે ચાલતા ચાલતા જે રસ્તામાં જતા હતા ને ત્યાં સામેથી સૈનિકો આવતા હતા કેમ રાજા નીકળ્યા હતા ફરવા માટે ગામમાં રાજા ફેરી માટે નીકળ્યા હતા એટલે રાજા નીકળે પહેલા એમના સિપાહીઓ આવતા હતા એટલે સિપાહીઓ પેલા ઉંદરને કીધું એ ઉંદરડા રસ્તાની એક બાજુ ચાલ રાજાની સવારી આવી રહી છે એટલે ઉંદર કહે છે ના હું પણ રાજા છું હું તો રોડ પર જ ચાલવાનો છું એટલે એમ કરીને ઉંદર તો ખસ્યો જ નહીં એટલે પેલા સિપાહીઓ ગુસ્સે થઈ ગયા એને પકડી લીધો અને રાજા પાસે લઈ ગયા રાજાને કીધું એ રાજાજી જુઓ ને ઉંદર ખૂબ મિજાજ કરે છે સાંભળતો નથી અમે એને રસ્તા ઉપરથી ખસવાનું કીધું તો એ ખસતો પણ નહોતો એટલે રાજા ગુસ્સે થઈ ગયા એમણે કીધું આ ઉંદરડાને છે ને એક કામ કરો ફટાકા મારો એટલે પેલા સૈનિકો એને ચાબુક મારે પણ ઉંદર તો જીવો પેલો સપાટો મારવા જાય ને સૈનિક એવો ખસી જાય દોડીને ભાગી જાય પાછા સિપાહીને પકડી લાવે ફરી મારે ફરી ભાગી જાય તો એમ કરતા કરતા ઉંદરને તો એક કઈ ચાબુક ન પડી હવે રાજા કહે છે એક કામ કરો ને લાવો ને એની ટોપી લઈ લો શું લઈ લો એની ટોપી લઈ લો એટલે રાજાએ ઉંદરભાઈની ટોપી લઈ લીધી એટલે ઉંદરભાઈ તો શું ગાવા લાગ્યા ખબર છે રાજા ભિખારી મારી ટોપી લઈ લીધી રાજા ભિખારી મારી ટોપી લઈ લીધી હવે આવું કીધું ને રાજાને ભિખારી કીધો એટલે રાજા તો ગુસ્સે થઈ ગયા અને કીધું આ તો ઉંદર સાવ નકામો છે બિલકુલ સાંભળતો નથી જવા દો એને એની ટોપી એને આપી દો મારે એની ટોપી નથી જોઈતી એટલે રાજા એની ટોપી ઉંદરભાઈને પાછી આપી દીધી અને એને ડુંગર પર છોડી આવ્યા ક્યાં છોડી આવ્યા ડુંગર પર જઈને છોડી આવ્યા અને પછી ઉંદરભાઈ તો મસ્ત મજાની ટોપી પહેરી અને ડુંગર પર કૂદવા લાગ્યા અને નાચવા લાગ્યા ખાધું પીધું અને મજા કરી ઉંદરભાઈએ તો બરાબર ને વાર્તા ગમી ને બધાને ચલો ત્યારે આ વાર્તા તમે બધા તમારી મમ્મીને પણ કરજો બરાબર ને પપ્પાને કરજો દાદાની બાની સાથે વાતો કરજો અને ફરી એક દિવસ મને આ વાર્તા તમે જરૂરથી કહેજો બરાબર ને આવજો બાય.